વર્તમાન સમયમાં હાઈ બીપીના પેશન્ટો, વર્તમાન સમયમાં કોલેસ્ટ્રોલના પેશન્ટો, વર્તમાન સમયમાં ચામડીની બીમારીઓ ખૂબ ફેલાય છે, ત્યારે એક એવી સાદી, શ્રેષ્ઠ અને સસ્તી મેડિસિન આપણે આપણા ઋષિમુનિઓ આપણને આપીને ગયા કે જો એ મેડિસિનનો યોગ્ય વિધિસર આપણે ઉપયોગ કરીએ તો અનેક બીમારીમાંથી આપણે બચી શકીએ. એવી એક શ્રેષ્ઠ મેડિસિન એટલે અર્જુનની છાલ. ખૂબ સાદી, સસ્તી અને શ્રેષ્ઠ ઔષધ કે બધી જગ્યાએ અવેલેબલ થઈ શકે છે. આ અર્જુનની છાલનો જો આપણે યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો અનેક બીમારીમાંથી બચી શકીએ. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે અનેક બીમારીમાંથી અર્જુનની છાલનો કેવી રીતે આપણે ઉપયોગ કરીએ. અર્જુનની છાલના કેટલા બધા ઔષધીય ફાયદા છે અને કેટલી બધી ગુણકારી છે એની વૈજ્ઞાનિક વિશ્લેષણ માટે 1000થી પણ વધારે આયુર્વેદના ક્ષેત્રે નિષ્ણાંત થયેલા ડોક્ટરોનો એક સર્વે કરવામાં આવ્યો. તો 1000 ડોક્ટરોમાંથી 95% કરતાં વધારે ડોક્ટરો એક મત ઉપર સહેમત હતા કે હૃદયરોગની સમસ્યા માટે, કોલેસ્ટ્રોલની સમસ્યા માટે, બ્લડ પ્રેશર જેવી મહાઘાતક સમસ્યા માટે એક શ્રેષ્ઠ એવી ઔષધ છે જે બધા ડોક્ટરો પોતાના પેશન્ટને આપતા હતા. એ મેડિસિન એટલે અર્જુનની છાલ. અર્જુનની છાલ હૃદયરોગની બીમારીમાંથી બચવા માટે શ્રેષ્ઠ અને રામબાણ ઔષધ છે અને વર્તમાન સમયમાં ગુજરાત રાજ્ય હૃદયરોગની બીમારીમાં પ્રથમ સ્થાને પહોંચ્યું છે. આપણને આવી મહાઘાતક બીમારી આવે અને પછી એનાથી બચવું એના કરતાં બેટર છે કે આપણે અર્જુનની છાલનો ઔષધયુક્ત ઉપયોગ કરીએ અને હૃદયરોગ જેવી ગંભીર સમસ્યાથી બચીએ. અર્જુનની છાલની અંદર એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી હોય છે જે આપણા હૃદયની કાર્યક્ષમતા વધારે છે. અર્જુનની છાલની અંદર ભેદનના ગુણ હોય છે એટલે આપણા હૃદયની અંદર જે કોરોનરી આર્ટરી છે કે જેના અંદર થોડું પણ બ્લોકેજ આવી જાય તો શરૂઆતમાં દુખાવો થવા લાગે અને પછી જ્યારે હૃદયરોગનો હુમલો આવે પછી મહાભયાનક બીમારી સર્જાય. આપણા શરીરની અંદર હૃદય 24 કલાક કન્ટિન્યુ લોહીનું પરિભ્રમણ સારી રીતે થઈ શકે એના માટે અવિરત કાર્ય કરતું હોય છે. ફેફસા જ્યારે અશુદ્ધ લોહીને શુદ્ધ કરીને હૃદયને આપે છે ત્યારે એ લોહી સારી રીતે આખા શરીરમાં ફરી શકે એના માટે અવિરત કાર્ય કરતું હોય છે. અને આ કાર્ય સારી રીતે ન થાય તો ઘણી વખતે શરીરની અંદર બ્લડ પ્રેશર વધવાની સમસ્યા પણ ઉદ્ભવતી હોય છે. તો બ્લડ પ્રેશરના પેશન્ટો માટે પણ અર્જુનની છાલ એ વરદાન રૂપ છે. વર્તમાન સમયમાં આપણા રક્તની ઉષ્ણતા ખૂબ વધારે વધી ગઈ છે એટલે કે કહેવામાં આવે તો જે કોઈ લોકોને પૂછો એસિડિટી જેવી સમસ્યા બિલકુલ કોમન લાગે છે. એસિડિટીને તો હવે આપણે રોગ પણ ગણતા નથી, પરંતુ એસિડિટી ઉપર જો નિયંત્રણ લાવવામાં ન આવે તો એ જ સામાન્ય લાગતી એસિડિટી ધીરે ધીરે વધીને અલ્સર, પછી અલ્સરેટિવ કોલાઇટિસ અને પછી કેન્સર જેવી મહાભયાનક બીમારી સર્જી શકે. તો આપણા શરીરની રક્તની ઉષ્ણતાને કંટ્રોલ કરવા માટે એટલે કે આપણા શરીરનું પીએચ સારી રીતે મેન્ટેન કરવા માટે અર્જુનની છાલનો ઉપયોગ જરૂર કરવો જોઈએ, કારણ કે અર્જુનની છાલ હાઈલી અલ્કલાઇન છે. ચામડીની બીમારી વિશે એવું કહેવામાં આવે કે ચામડીની બીમારી જલ્દી થાય નહીં અને થઈ છે તો જલ્દી મટે નહીં. એટલે ચામડીની બીમારીમાં સારું રિઝલ્ટ મેળવવા માટે મોટા પ્રમાણમાં સ્ટીરોઇડનો ઉપયોગ એલોપેથી જગતમાં પણ લોકો કરવા લાગ્યા છે. આયુર્વેદના ક્ષેત્રે પણ હવે ઘણા લોકો ફટાફટ રિઝલ્ટ મેળવવા માટે સ્ટીરોઇડનો ઉપયોગ કરવા લાગ્યા છે કે જેનો ભોગ હવે બિચારા સામાન્ય પેશન્ટો બનતા હોય છે. આવી બધી ઘાતક વસ્તુથી બચવું હોય એટલે કે રક્તની દૂષિતતાથી બચવું હોય તો અર્જુનની છાલનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. ચામડીની બીમારી ત્યારે થાય છે જ્યારે આપણું રક્ત દૂષિત થયું હોય. શરીરની એક વ્યવસ્થા હોય છે કે શરીર નેચરલ રીતે ડિટોક્સિફિકેશનની પ્રક્રિયા કરતું હોય. ભોજનમાં જે કચરો હોય સ્ટૂલ માટે બહાર નીકળી જાય, યુરિન માટે બહાર નીકળી જાય, સ્વેટિંગ માટે બહાર નીકળી જાય, પરંતુ જે કંઈ દૂષિત કચરો બ્લડમાં ભળે અને પછી ચામડીની બીમારી થાય, જો ઈચ્છતા હોય કે આપણું રક્ત બિલકુલ શુદ્ધ રહે, અશુદ્ધિ રક્તની અંદર બિલકુલ ન ભળે, તો આપણે દિવસ દરમિયાન એક વખત અર્જુનની છાલનો ઉપયોગ જરૂર કરવો જોઈએ, કારણ કે તે આપણા રક્તને બિલકુલ શુદ્ધ કરે છે. જે કોઈ લોકો પોતાની લિપિડ પ્રોફાઇલ સુધારવા માંગતા હોય, જે કોઈ લોકોના શરીરની અંદર કોલેસ્ટ્રોલ ખૂબ બગડ્યું હોય, ટ્રાઇગ્લિસરાઇડ જેવું વધારે આવ્યું હોય, બેડ કોલેસ્ટ્રોલ ખૂબ વધ્યું હોય, આવા તમામ લોકો માટે અર્જુનની છાલ વરદાન રૂપ છે. અર્જુનની છાલ શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલને દૂર કરવા માટે, ટ્રાઇગ્લિસરાઇડને દૂર કરવા માટે ખૂબ સહાયક નીવડે છે. તો જો તમે તમારી લિપિડ પ્રોફાઇલ સુધારવી હોય, શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલને દૂર કરવું હોય તો દિવસમાં એક વખત અર્જુનની છાલનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. જે કોઈ લોકોને હૃદયરોગ સંબંધિત બીમારીઓ ભૂતકાળમાં થઈ છે, ઘણા લોકોએ બાયપાસ સર્જરી કરાવેલી હોય, ઘણા લોકોએ એન્જિયોપ્લાસ્ટી કરાવેલી હોય, હૃદયમાં સ્પ્રિંગ બેસાડેલી હોય, એવા લોકોએ તો અર્જુનની છાલ અચૂક પીવી જોઈએ, કારણ કે તે શરીરની અંદર, રક્તની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ બનવા દેતું નથી ને જેના કારણે ભૂતકાળમાં જે કંઈ ગંભીર સમસ્યાઓ બની હતી એવી ભવિષ્યમાં ન બને. તો આવા લોકોએ દિવસમાં એક વખત અર્જુનની છાલનો ઉપયોગ અચૂક કરવો જોઈએ. સામાન્ય રીતે ગુજરાતની અંદર ચા પીવાનું ખૂબ ચલણ છે. તો દિવસ દરમિયાન આપણે ચા પીતા હોય તો એક વખત અર્જુનની છાલની ચા બનાવીને પણ પીએ. તો શું કરવાનું છે? 1 કપ પાણી લો,
1 કપ દૂધ લો, ચોખ્ખું દૂધ હોય તો વધારે સારું, ગાયનું દૂધ હોય તો સોનામાં સુગંધ બળશે. તો 1 કપ દૂધ 1 કપ પાણી બંનેને મિક્સ કરી દો. ચા સિવાયના જે કંઈ આપ મસાલા નાખતા હોય, જે કોઈ એલચી નાખતા હોય, જે કોઈ લવિંગ નાખતા હોય, જે કોઈ લોકો તુલસીના પાન નાખતા હોય, ચા સિવાયના બધા જ મસાલા નાખો અને ચાના વિકલ્પ રૂપે 1 ચમચી અર્જુનની છાલનો પાવડર નાખો અને આને ઉકાળો. એટલું ઉકાળો કે લગભગ પાણી બળી જાય, માત્ર દૂધ બચે. આવી રીતે અર્જુનની છાલની ચા એ ખૂબ રામબાણ ઔષધનું કામ કરતી હોય છે. તો દિવસમાં 1 વખત આવી રીતે અર્જુનની છાલની ચા બનાવીને અચૂક પીવી જોઈએ. જે કોઈ લોકોને ભૂતકાળની અંદર ઓપન હાર્ટ સર્જરી કે એન્જિયોપ્લાસ્ટી થઈ ગઈ છે, એવા લોકોએ તો અર્જુનની છાલનો ઉપયોગ અચૂક કરવો જોઈએ. એવા લોકોએ શું કરવાનું છે? 1 ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર 1 ચમચી અર્જુનની છાલનો પાવડર રાત્રે પલાળીને મૂકી દેવો, 1 ચમચી મધ નાખી દેવાનું. ગરમ પાણી નથી લેવાનું, બિલકુલ સામાન્ય રૂમ ટેમ્પરેચરનું માટલાનું પાણી લેવાનું છે, ફ્રીજનું પાણી પણ નથી લેવાનું. તો 1 ગ્લાસ પાણી લીધું, 1 ચમચી અર્જુનની છાલનો પાવડર, 1 ચમચી શુદ્ધ મધ નાખીને હલાવીને એને મૂકી દીધું. આખી રાત એને રહેવા દો અને સવારે એ પાણી ગાળ્યા વગર જ પી જાઓ. આટલા બધા અર્જુનની છાલના ફાયદા હોવાના કારણે આધુનિક એલોપેથી જગતે પણ અર્જુનની છાલના ઘણા બધા પ્રયોગો કર્યા, જેના 2 પ્રયોગોની આપણે વાત કરવી છે. 100 ઉંદરોના 2 સમૂહ બનાવવામાં આવ્યા. એક ઉંદરોને સામાન્ય ભોજન આપવામાં આવતું હતું અને બીજા જે 100 ઉંદરો જે હતા એને નિયમિત રૂપે અર્જુનની છાલનું એસ્ટ્રેક એ લોકોના ભોજનમાં થોડું થોડું કરી પ્રમાણમાં આપવામાં આવતું હતું. 6 મહિના પછી જે કોઈ ઉંદરોને અર્જુનની છાલ નહોતો આપવામાં આવતા એવા ઉંદરોની અંદર ટ્રાયગ્લિસરાઇડનું ઊંચું પ્રમાણ આવ્યું. પરંતુ જે ઉંદરોને અર્જુનની છાલનું એસ્ટ્રેક આપવામાં આવતું હતું એવા ઉંદરોના શરીરની અંદર ટ્રાયગ્લિસરાઇડ, ખરાબ કોલેસ્ટ્રોલની માત્રા બિલકુલ નહીવત હતી. અને આ પ્રયોગ જ્યારે સફળ થયો પછી આ પ્રયોગનો મનુષ્ય ઉપર ઉપયોગ કરવામાં આવ્યો. 100 પેશન્ટોના એવા 2 સમૂહ તૈયાર કરવામાં આવ્યા કે જે બંને સમૂહના લોકો હૃદયરોગની બીમારીથી, કોલેસ્ટ્રોલની બીમારીથી, બ્લડ પ્રેશરની બીમારીથી પીડાતા હતા. અને એક સમૂહને નોર્મલ ભોજન પાણીનું આપવામાં આવ્યા અને બીજા જે પેશન્ટ હતા એને ભોજન પાણીની સાથે સાથે અર્જુનની છાલનો મેડિસિન ઉપયોગ પણ એ લોકોના ભોજનમાં અંદર કરવામાં આવ્યો. 3 મહિના સુધી આ પ્રયોગ ચાલ્યો અને 3 મહિના પછી જે કોઈ પેશન્ટોને અર્જુનની છાલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો એવા લોકોને ટ્રાયગ્લિસરાઇડ ઘટ્યું હતું, એવા લોકોને હૃદયરોગનું જોખમ ઘટી ગયું હતું અને એવા પેશન્ટોને બ્લડ પ્રેશર ઓછી દવાથી પણ મેન્ટેન થતું હતું. તો આ પ્રયોગથી સિદ્ધ થયું કે જે લોકો કોલેસ્ટ્રોલની બીમારીથી પીડાતા હોય, જે લોકો બ્લડ પ્રેશરની બીમારીથી પીડાતા હોય, જે લોકોને હૃદયરોગ સંબંધિત સમસ્યાઓ ભૂતકાળમાં આવી હોય, એવા તમામ લોકો માટે અર્જુનની છાલનો ઉપયોગ એક રામબાણ ઔષધ છે કે જે લોકોએ દિવસમાં 1 વખત અર્જુનની છાલનો ઉપયોગ અચૂક કરવો જોઈએ. તો વર્તમાન સમયમાં જ્યારે હૃદયરોગના પેશન્ટો ખૂબ વધ્યા છે, બ્લડ પ્રેશરના પેશન્ટો ખૂબ વધ્યા છે, આપણા શરીરની અંદર રક્તની ઉષ્ણતા વધી છે, હાઈ બીપીના પેશન્ટો ખૂબ વધ્યા છે, આવી તમામ સમસ્યાઓ આવે એના બચાવ માટે અને આવી સમસ્યા આપણને આવી નથી ને એનાથી બચવું હોય ત્યારે અર્જુનની છાલનો ઉપયોગ દિવસમાં 1 વખત આપણે જણાવેલા પ્રયોગ તરીકે અચૂક કરીએ, જેથી કરીને હૃદયરોગ જેવી સમસ્યાઓ, બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ, ચામડીની બીમારી જેવી સમસ્યાઓ, કોલેસ્ટ્રોલ જેવી સમસ્યાઓથી આપણે બચી શકીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.